છે ને મારા વતી અહીંયા નાની અંજુર મૂકીને જાવ. ધારા છે, ધારા તમને કેતી જાય. રોજ આપણે રોજની વાત નહોતી થઈ તો માર કામ ન કરાવું, મૂકી દે, હું કરું. એક વખત હું મારી આમ ફસાઈ ગઈ હતી એટલે તે દિન મેં નક્કી કર્યું નથી ન્યાય તમને કોઈ નહીં રાખે. એમ કે આવ્યા હતા ની રસ્તે પાછા જાઓ, એની મોટે વયા જાઓ, ન્યાય તમને કોઈ નહીં રાખે. એ થઈ હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ચા મૂકી છે, ચા બને એટલી વારમાં મેં કીધું ચોખા ડબ્બામાં બદલો, કાલ ચારી અને સાફ કરી રાખ્યા હતા. તો હવે આમાં બોરી પાવડર ભેળવવો છે અને જંબુની ગોળી આવે ને એ પણ આમાં એક લીધો, એટલે આમાં કોઈ જીવાત કે કીડા ન થાય. તો આ છે ભાતના ચોખા. એક આઈને લેવાઈ ગયા 10 કિલો, પણ હવે ખવાતા નથી. આના કરતા 5 કિલો લીધા હોત તો હાલત કા. હજી આ દિવાળી વહી જાય, મને એમ છે કે આમાં ઉત્તરાયણ આવી જાય. આમાં તો ડેટ નો જતી હોય ને કોઈ એમાં થોડુંક ડેટ જાય. આમાં છે થોડોક ફેરવી જલ્દી. હા ચલો. અને આજે તો છે ને આજથી જ દિવાળીના કામની શરૂઆત કરી દેવાની છે. શ્રાદ્ધ ને નોરતા તો પછી આવશે, મારે પહેલા દિવાળી આવશે. કેમ કે અમારે 2 માળિયા છે, એક પૂજાવાળા રૂમમાં માળિયું છે ને એક ડેલીની ઉપર માળિયું છે. આજ રવિવારે છે, સાહેબને ક્યાંય જવાનું નથી, એટલે આ મોકાનો ફાયદો લઈને સાહેબ પાસે આજ 2 માળિયા સાફ કરાવેલા છે. બરાબર ને? તો હા ચાલો, ચા બની જાય ને એટલી વારમાં હું ચોખામાં બોરી પાવડર ભેળવી દઉં, ડબ્બામાં ભરીને મૂકી દઉં. અને હા, ચેનલમાં તમે જો પહેલી વખત આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. મળીએ થોડીક વાર રહીને. આજે તો તમને બહુ મજા આવશે. આજ જો સાહેબ કામ કરાવું, સાહેબનો વારો. હા, આજ મારો સાહેબનો છે કામ. બહુ કહી દે મારા હાથ દુખે એટલે હું કામ નથી કરું. આજ તો મારે દુકાને જવું મોડું થાય ને એટલે તને કામ કરવા લાગતો, નહીતર તો તને 2 વાસણ વિછાવતી. આજ કેજો 2 વાસણ વિછાવ, આજ કેજો. આજ માળિયા ઉપરથી ઉતરવા દો દઉં નીચે, ટેબલ હટાવી. કોકનો ફોન આવશે તો ફોન આવશે કે નહીં આજ સાહેબ ઘેર નથી. આ રૂટની સેવા બધી બંધ છે. ડાયલ કરેલો નંબર ચકાસો. હાલો આવી જાઓ બધાય સવારની મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા પી લઈએ પછી મળીએ. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:09 નો અને અહીંયા મશીનમાં કપડાં નાખી દીધા છે તો કપડાં ધોવે છે ને વાસણ હજી ઉટકવાના છે સવારના. અને સાતમ પહેલાં છે ને ડબ્બા ઘટે કે ક્યાં ડબ્બામાં નાસ્તો ભરવાનો. સાતમ પછી છે ને ડબ્બા 1-1 2-2 એકારે ખાલી થાય તો હવે ડબ્બા વધી પડશે. તો હાલો આ બધા હજી કામ કરવાના છે. જો હજી બેડ ઉપર એમને બ્લેન્કેટ ને ચાદર ને પડી તો એ હરખું કરવાનું છે, કચરા કાઢવાના છે એ રૂમમાં. અને ધારા એ ચા પાણી નાસ્તો કરી લીધો, નાહી લીધું ને હિંડોરે આવી ગઈ. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે ધારા અહીંયા રમશે. ધારાને આજ છેલ્લો દિવસ છે છુટ્ટીનો, કાલથી સ્કૂલ ચાલુ કા. તો આજનો દી તું મજા કર લે. તાર પપ્પાને આજે છુટ્ટી જ છે ધારા. જો તાર પપ્પાએ આજનો દી મજા કર લે. હે ના ના દુકાને નહીં, આજ છુટ્ટી છે તમારે. તમારે છુટ્ટી જોતી હતી ને આજે આપી છુટ્ટી તમને. હાલો એ કરતા કાલ છુટ્ટી રાખી હોત તો કાલ છટકી ગયા ને આજ આવી ગયા હાથમાં. તો હાલો આ બધી વેલ છે ને વ્યવસ્થિત રીતે આજ બાંધવાની છે અને સુકાઈ ગઈ બધી અહીંથી કાઢી નાખવી અને વ્યવસ્થિત અહીં મસ્ત ગેટ કરી નાખવો. દિવાળી આવે ને તો મસ્ત થઈ જાય કા સાહેબ. અને પછી છે ને આ માળિયાનો વારો છે. જો આ માળિયું સાફ કરવાનું છે ને મંદિરવાળા રૂમમાં એક માળિયું છે એ સાફ કરવાનું છે. તો હાલો સાહેબને એનું કામ કરવા દઈએ. વાતું કરશું ને તો એને એટલું જ જોઈએ. હા તો કંઈ કામ નહીં કરે, ત્યાં ટેબલ ઉપર ઊભા રહે તો હું ફટાફટ છે ને હું મારા કપડાં વાસણનું કામ પતાવી લો ને એટલી વારમાં સાહેબ આવીને જેટલું થાય ને એટલું કામ કરી લે. પછી હું મદદ કરાવી. હાવ તમને એમ નહીં કે એકલા કામ નહીં કરાવું સાહેબ. હા હું મદદ કરીશ ને તમને ગાઈડ કરીશું. હા અહીંથી આમ દોરી બાંધો, આ વેલને આમ ચડાવો કાધારા. ત્યાં લગી હું છે ને મારા વતી અહીંયા નાની અંજુર મૂકીને જાઉં. ધારા છે, ધારા તમને કેતી જાય. નહીં એમ ન હાલે. ધારા તો જોઈએ. ધારા તો તાર પપ્પાને કહેજે હો કઈ વેલ ક્યાં બાંધવાની, ક્યાં રહી ગઈ, હું કઈ ગલી વેલ ભૂલતી નહીં. હું કહું હા બસ એને આમ ત્યાં ઊભીને બતાવજે. હા ત્યાં બતાવજે ને ઉતરવાનો દેતી ત્યાંથી હું ન આવું ને ત્યાં લગી. હાલો તમે મળ્યા થોડીક વાર રહીને.
નહીં અગાસી નહીં ધરાય ને ન્યા જ રહેવા દેજે હો. તારા છે ને 1 સેકન્ડ એને પપ્પાને રેશન નહીં મૂકે. હવે છે ને હલવાડી માતા કરતા તારાને તમે ગમે એ કામ આપો ને એ ચોખ્ખું અને ક્લિયર કામ કરાવી લે. એક બટકું આડે આવરું નહીં રહેવા દેજો. હવે બાપ દીકરી બે ભલે હચવાણા બાધે ને ભેજામારી કરે તો મારે બધા કામ થઈ જાય. બોલ હવે ક્યાં લઈ જાય? ત્યાં તો પણ હોય બીજું હો ભાઈ. ત્યાંનો વાળો હજી બાકી છે. તું વાળો ઊભી રહે જલ્દી. ટાઈમ થયો છે 11:30 નો અને 2 રૂમમાં કચરા પોતા થઈ ગયા છે. ઘર એકદમ ક્લીન જેવું ચકાચક. વાસણે ઉટકાઈ ગયા. વાસણ તો આજે એટલા બધા હતા ને જો નાસ્તો બનાવ્યો નથી તોય ડબલા ડુબલી ખાલી કરીને બધી ઉટકી નાખી. તો બધે કચરા પોતા થઈ ગયા ને ધારાએ આવીને જોઈ સોફા ઉપર રમકડું મૂકી દીધું. જેવી ઘરની સાફ સફાઈ થાય ને એવા રમકડા લઈને મૂકી દે. અને એના પપ્પા કામ કરતા હતા ને તો કેવી શાંતિથી બેઠી હતી બુક વાંચતી જો. અને આ જગ્યાએ હું કંઈ કામ કરતી હોય ને નવીન તો ધારા મને એટલી હેરાન કરે ને કે એની વાત પૂછોમાં. ટેબલ કે ખુરચી ઉપર ચડી હોય ને તો 10 વખતમાં નીચે ઉતરવું પડે ને આજ કેવી બુક લઈને વાંચે જોઈ લ્યો. વારે વાહ હું એવું બધું કાનમાં કહી દીધું. મને ગરમી જોઈ ગઈ ને હા પપ્પા તમે થાકી ગયા. મેં કીધું કેમ? મને કે ગરમી તો જોતી ગયા તમે એકદમ થાકી ગયા. એટલે એ પૂઈ બેહી ગઈ. બોલવા બેહી જાવ. નહીં તો બેહી જાય ને તો તારી મમ્મી મને ખીજાવો. તો હવેથી મારે ઘરના કામ કરવા ને તો 2 ડબલા પાણી રેડ લેવું. એટલે હું ગરમી થઈ જાઉં તો એ સાંજમુની જો બેહતી હોય તો હે તારા હાલા લો ખીજાય મને. આમ જોતો ખીજાય જો. મેં તને કયું કામ આપ્યું તું આમ જવાબ દે પેલા. પણ તું લોકો કીધી બેહી જાવ. મેં તો હવે 1 કલાકમાં આટલું જ કામ થયું ખાલી. બસ આ વડવાયું જ કાપી બસ બીજું તો કંઈ નથી થયું. જો કપડાં એ હૂકવી દીધા છે. તડકો મસ્ત નીકળો છે ને અત્યારમાં ચકલા ચકલીઓ આવી ગયા અને સાહેબે જો વેલ મસ્ત ગોઠવી દીધી છે. તો હવે વળી પાછું દિવાળી આવશે એ પેલા 1 રાઉન્ડ તો આવશે કા સાહેબ? આ તો ખાલી ડેમો છે. રાખો ને મજૂરને રાખો ને. હા 500 રૂપિયા રોજે લઈને એને ચા પાણી પીવડાવવાનું. ચા પાણી પાવાના હોય મજૂરને ચા પાણી તો ચા પાણી એમ હા ચાના ટીપામાંથી જાય. તમારે ચા પીવો એમ કયો ને. મેં તમને ક્યાં કીધું કે મેં તમને મજૂરિયા રાખ્યા કે 300 રૂપિયા રોજ. આપણે એ રોજની વાત નહોતી થઈ. તો મારે કામ નથી કરાવવું મૂકી દે હું કરી લઉં. થઈ ગયું એટલે આયો વાર લે વાર કામ છે હું આગળ બધી વારી ચોરી લઈ નહીં મારે કામ નથી કરવું. આ મને મજૂર નો ભાઈ 1 કલાકના 300 રૂપિયા હાથ નથી રાખવાની. મારે કોઈનો હાથ નો જોઈએ જવજી. આ વાત થઈ હતી તમારી સામે કે ભાઈ મારે 300 ચા રૂપિયા મારે 300 રૂપિયા જોતા. ચા તમને આગળ રગડા જેવી મસ્ત મસાલાવાળી કરીને ભાવ એમાં ઘટે નહીં. તમે એમ કહી દો કે બપોર જમવું નથી. હાલત જો આમ. હા ત્યાં આપણે જો આમ બોરમાં પાણી છે આગળ મોટર મૂકીને ચાલુ કરી દો બોર. તમે તમારે નાવ બપોર લાગી. ને બપોર લગી નાવ પણ આ માળીઓ સાફ કરીને પછી આજે માર્યો કરવા. હજી બાકી છે. આજ તો તમે જો મૂકવાનું નથી. આજ તમે હાથમાં આવ્યા ખરા કે આજ બ્રેક નો આપું. તમે કયો એ વસ્તુ જમવાની બનાવો હોય બપોર જમવાનું બનાવું કયો હાલો. પોળો ખાઓ. એમ નહીં પોરો નથી ખાવ જમવાનું. તમે કયો જમવાની ટેવ જ નથી અત્યારે. તું કેને ઉઈ જાવ એટલે ઉઈ જાવ. આજ ઈ રૂમમાં તાળું મારી દઉં તો તમે બેડ ઉપર જાવ ને શાંતિથી ગુવા દેજે 2 કલાક. શાંતિ મારી પાસે જ નહીં. શાંતિ તો ક્યાં હોય એ મને નથી ખબર પણ હું તમને શું કહું. તમે બોલો બપોર જમવાનું શું છે એટલે વાગે ફટાફટ રસોઈ બનાવી નાખું. 11:30 થઈ ગયા પેલા ચા પાઈ દઉં મસ્ત. પેલા ચા બનાવી પછી વાત કર. ચા પીશ ને પછી મારો મગજ ચાલુ થાય. નહીં તો બંધ રહે. હા. તો હાલો ચા પાઈ દિમાગ ચા પતી બંધ. ચાયા પતી જતું હોય ને તો કલાક એક રસોડામાં ગરમીમાં કોણ ઉભે બરાબર ને. તો હાલો તમે બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા. તો 11 વાગ્યા સાહેબ ને 11 વાગે ચા પીવા. હાલો હંધા ચા પીવા. આજ તો મસ્ત ચા બનાવી છે. ચા પીવું તેલ પાઈને એર્યું કાઢે. ચા હવારે નીકળવાની. હા આજ તમે કેમ હોય હું ચા બનાવીને પાય કેમ કે આજ છો રાધેશ્યામ તને જીરી કે આમ દયાનો આપ જરાય તમને આવે દયા આપણે હાલો ચા પીધો ને ચા પીધો. પાછા વર્ગો કામે કા હાલો ફરિયાનું કામ પૈતું હવે
આ માળિયાની સાફ સફાઈ કરવાની છે ને સાહેબ બતાવશે કે માળિયાની હાલત શું છે. બરાબર ને? હાલો. હજી કોઈને યાદ કરવા હોય તો કરી લેજો. બાપા એથી મેળ નહીં આવે. માતા યાદી ને જિંદગીમાં ઘરવાળી પડી ગઈ હોય ને હા ત્યાં માતા કામમાં ન આવે. હાલ્યો હવે. જો આવડો મોટો માર્યો છે, દર વર્ષે બિચારો માનવ કરતો સાફ સફાઈ. આ 2 વર્ષથી હું આ ટીમમાં આવી જાઉં, આખા વર્ષનું આમાં કામ થઈ જાય બાપુ. આ માળિયા ઉપર ચડવું એટલે હાલો ફ્રેન્ડ, જો માળિયામાંથી કાંઈ ન નીકળે તો કાંઈ નહીં, પણ આ ઘઉંની બાચકીઓ એટલી બધી નીકળી ગઈ એટલે વાત જવા દો. કેટલા વર્ષની ઘઉંની બાટકી, ઓલા વર્ષે હું કહું કે ઘઉંની બાટકી દે કે આપણી પાસે કેવી હોય છે, એટલે આ ક્યાંથી નીકળે? આ બાચકા નીકળ્યા. આ તો ચોખાની છે, એક હતી. આ ઘઉંની છે. આ 10 છે, 11 જો આ. એમ નહીં, આ બાચકી આ તો તો હવે કંટાન કરી નાખી. હું નવરી થાય ને એટલે એક ખરખી બધી છે ને એટલે એક ખરખી આ હારી મોટી બાચકી છે ને આને ભરીને રાખ દઉં. હું ઘઉં લેવા જાઉં તો હું આપી યાદ કરું. કોઈના ઘરમાંથી કાંઈ ન નીકળે તો કાંઈ નહીં, પણ આવી બાચકીઓ ને જબલા ને આ કાપડ લીધું હોય એની જે દુકાનની થેલીઓ, એ ઠેલા ને બાચકા ભર્યા હોય. હેંગરો હરપે કામ આવે સાહેબ. હા. જો આ હેંગરું તો કેવું કામ આવે. આ કામ આવ્યું. હારું હાલો વાતું નથી કરવી. તમે એમ કરીને કામમાંથી છટકી જાવ. જો મારે આ કામ નહોતું કરવાનું, મને બેહાડી દીધી. આ તમારે જ કરવાનું, મારે રસોઈ કરવી છે. એવા છે જલ્દી વિડીયો બનાવવાની બાને છટકી જાય. હારું હાલો જો આમાં બધી ભરી દીધી. હવે યાદ રાખજો કે આ બાસ્કીમાં બધી આપણે તમે પણ કમેન્ટમાં કહેજો તમારા ઘરમાં આ તકલીફ હશે. બાચકા ને બાચકીઓ ને જબલા ને ભૈરા જ હોય એમને. કંઈક કામ આવશે. આવે ને કામ જો. ક્યાંય કામમાં પાછી હકેલીને મૂકે છે. જો આ મારે જોઈએ આની બાચક્યું છે, આનું તો કંતાન કરવાની છે. પછી શું છે? હમણાં નહીં ઘઉંની સીઝન આવે તઈ પાછી નહીં જોઈએ. એ તમને ક્યાં નડે? જો આમ એક ખૂણા મૂકી દે. હવે તો હકેલીને મૂક્યો થપ્પો. હા તો એ તમને ન ખબર પડે. આમાં મને ન ખબર પડે. નહીં. આ તો કરી લે હાલ. આપણને કઈ ખબર ન પડે આ સાફ સફાઈમાં. રેડી જો આ નો ઓલી કરવી હતી ને બધી કાઢી લે. બસ આનું કંતાન બની જાય. હાલો પછી મહિલા હાલો જો માર્યો સાફ થઈ ગયો હે. આ જગ્યા થઈ ગઈ. કેટલા દી 15 દિવસ. વર્ષમાં એકવાર જગ્યા થાય કા? હા, વર્ષમાં એકવાર. સારું હાલો હવે આમાંથી એટલા કચરા કાઢ્યા. કેરીના કાર્ટૂન શીખે હકેલીને મૂકા. બોલો ઈ જોતા હતા રાખ્યા હતા ને પછી જો પધરાવાનું. મમ્મા હાલો હવે હાલો. તો આ રૂમમાં કચરા પોતા થઈ ગયા છે ને એકદમ મસ્ત થઈ ગયો છે રૂમ ચકાચક. અને માળીઓ સાફ કરી નાખ્યો છે સાહેબે. તો આજ તો એક જ માળિયાની સાફ સફાઈ થઈ અને આ એક કરીશું. હજી સાફ કરવાનો રહી ગયો એ હવે પછી વાત, કેમ કે ટાઈમ થઈ ગયો છે 1:30 બરાબર ને સાહેબ? શું કે છુટ્ટીની કેવી મજા મળી? અહીંયા કાઢો. જો આટલા છે ખોખા ને ટ્યુબલાઇટ ને ઘણી બધી. અને ધારાબેન જો કક્કો લખે ને આ 2 થેલી છે કચરો. અડધો તો જી બારોબાર પડ્યો છે. હા વારે વાર પરબારા જહ લઈ લે. તમારે બાથી હું કઈ બીશ નહીં. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાસુમાં મસ્ત ઇન્ડોરે ઝૂલે અને એનો દીકરો મને એમ કે હું પોતું મારી નવરો થયો. પોતા મેં કર્યા હો. ડોલ મૂકવા જાય એટલે કે પોતા મેં કર્યા. જોઈ લ્યો. તો હાલો ટાઈમે બતાવું તમને કેટલો થયો. ઈ 1:30 થયો. અને હાલો હવે મારે રસોઈ બનાવી છે. પેલા જવું છે નાવા, કેમ કે હાલ હવાલ જો કેવા છે, કેમ કે એ રૂમમાં સાફ ઝાપટ ઝુપટ કર્યું વાયરું. હજી નવરાત્ર આવશે ને પેલા એક વખત થાય. હજી મંદિરની બાકડીની સાફ સફાઈ બાકી છે. હજી તો માળિયાની અને રૂમની જ ખાલી સાફ સફાઈ થાય. ક્યાં છે? હજી નવરાત્રમાં હજી એક વખત થાય સાફ સફાઈ. કેમ કે હમણાં તહેવારમાં પડી હતી ને એટલે હરખી રીતના કચરા પોતા કે વરાતું નહોતું. જલ્દી બધા કામ થતા હતા. મને છે ને જીરી કે ગંધારું થાય ઘરમાં કે ક્યાંય ઝારું દેખાય તો મજા ન આવે. એટલે મારાથી માળિયા ઉપર મારી હાઈટ બહુ રહી ને એટલે હું નવો ટેબલ લઉં તોય નો મેળાવે. એટલે મારે સાહેબની રાહ જોવી પડે ને માનવની રાહ જોવી પડે. એક વખત હું માળિયામાં ફસાઈ ગઈ હતી એટલે તે દિન મેં નક્કી કર્યું કે માળિયા ચડી તો ગઈ હતી પણ પછી નહોતું નીચે નહોતું આવવાતું. નહીતર હું આ લોકોની રાહ જ ન જોઉં. મારી રીતે બધા કેમ કે બહુ ઊંચા છે માળિયા. કઈ નહીં, ઘણી વાર એવું થાય ભગવાનને જેવા ઘડ્યા એવા હોય.
હાઈટ છે તો છે, બીજું શું કરવાનું? પાણી ભરી ભરીને વધવા પાણીની તંગી હતી તો શું કરું સાહેબ? હવે આ પાણીનું સુખાયું તોય આપણે 5 દિવસે પાણી આવે. હજી બધાની જેમ નથી કે દરરોજ આપણે પાણી આવે. હજી અમારા ગામમાં તો પાણીની તંગી છે જ, પણ પહેલા બહુ વધારે હતી. અમારે ઘટે નહીં એમ પાણી. પાણીનો દાર છે ને અમે એટલા વાસણ છે ને ટાંકા છે એટલે ઘટે નહીં, અને થોડોક આપણે વાપરવામાં હાથ ટૂંકો રાખીએ એટલે વાંધો ન આવે. હાલો, વાતું નથી કરવી. ઘડિયાળનો કાંટો ભાગે છે, સાસુમાં ઇન્ડોરે ઝૂલે છે, મારે બનાવી છે રસોઈ. તો પહેલા હું નાવા જાય, ફટાફટ નાહી આવું, પછી તમને જાજો, બરાબર? પછી હું રસોઈ માંડું, પછી મળીએ કે રસોઈમાં હું બનાવું છું, કેમ કે રસોઈ બનાવી તો પડશે ને વહેલે મોડી. એમ થાય અમે 2 વાગે જમીએ. હા, તમારા આટલું કઈને માનો નહીં. ઈ હવે ભૂલી જવાનું, હવે તમારે જ કરવાનું છે. એ કાલ સવારે નોકરીએ ચડી જાય, નોકરી જાય, હું ધારા કચરા કરવા, મેળા સાફ કરવા હું ત્યાંથી બોલાવી નહીં હો. મારો દીકરો હવે થોડો મેળા સાફ કરે. હા હા, હવે તમે નિવૃત્ત થઈ ગયા એટલે તમારે માળિયા જ સાફ કરવાના. હા, રિટાયર્ડ. તમારે કઈ નહીં કરી દેવાનું. દર દિવાળીએ વર્ષમાં 2 વખત માળિયા સાફ કરી દેવાના, બસ. જંગલમાં હું કામ જાઉં, હું જગ્યા ગોતવા જ જાઉં. જગ્યામાં આપણે અનુકૂળતા આવે કે ને કે આ જગ્યા બરોબર છે. ન્યાય તમને કોઈ નહીં રાખે. એમ કે આવ્યા હતા ની રસ્તે પાછા જાઓ, એની મોઢે વયા જાઓ. ન્યાય તમને કોઈ નહીં રાખે. એ થઈ ગયા સાહેબ સંત થવા વાળા. એ આપણું કામ નથી. જઈ લે સાહેબને જગ્યામાં જવું. જોઉજી કેટલો ત્રાસ હશે, હિસાબ કરો. તમે કેટલા સાહેબ કરો સહમત છો એ મને કહેજો કમેન્ટમાં. આજ વરી એક માળીઓ સાફ કરી દીધો, હાર મેં કામ કરવા લાગ્યું. એટલું બધું ખાલી દેખાવનું મેળા ઉપર ચડીને બતાવ્યું જો આ માળીઓ સાફ કરવાનો. એ બીજું બધું કામ તો મેં કર્યું ના, તમે વિડીયો શૂટ નથી કર્યો, નહીતર તમને ખબર પડે કે આ ખરેખર કેજો. એ વેલ ખાલી કરી તો મેં કપડા વાસણનું કામ કર્યું ને. આજ 11 છે, હજી અનાજ નથી મળ્યું. સાચું બોલજો, હારવારથી મેં કામ કરવા લાગ્યું. નીચે ઉતારતી હતી ને પાછી ઉપર ચડાવી દીધી, એટલું જ કામ કર્યું. અને ગરમી તો છે ને સાહેબ ને પહેલેથી થાય, આજકાલની નહીં. એટલે આમ ગરમી જોઈને તમે એ ન વિચારતા હો કે સાહેબે એટલું કામ કર્યું ને થાકી ગયા. એ વાતના મારી નથી. એ જવાબ જ નહીં દે. એ કે તમે બે જી કરો, એ મારે શું લેવા દેવા. જોયું ને કેવી છે સિયાણી. આ ક્યાંય આડી નો આવે, આટીમાંય નો આવે. હાઈમ્બ્રા કરશે એ હમણાં કઈ નહીં બોલે. સારું, હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો, ટાઈમ થયો છે 1:30 નો. ને ધારાબેન જો અહીંયા રિહાણા રમકડાથી રમી ને અહીંયા રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. આવી જાવ બધાય જમવા. ફૂલકા રોટલી અને સેવ ટમેટાનું શાક. થાળી થઈ જાય આગળ તૈયાર. આજે શોર્ટકટ જલ્દી બને ને એવું કરવા નહોતું કાધારા. અને ચીબડાનું કાચું છે, એ અડધી વસ્તુ વાં પહોંચી ગઈ ને અડધી વસ્તુ આયા છે. ધારા ને પપ્પા ગરમ ગરમ રોટલી ખાય તો હું ફૂલકા રોટલી ઉતારતી જાઉં અને બાપ દીકરી બે જમવા બેસી જાય. અને હવે ધારાબેન ને મારે તકલીફ એ થાય કે સેવ ટમેટાનું શાક ભાવતું નથી અને મને યાદ નહોતું, એટલે મેં સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું. બટેટાનું શાક કર્યું હોત તો હાલત ને, બટેટા મને ન ભાવે એટલે આ તકલીફ વાળું થઈ બધું. અને જો ગરમી કેટલી થાય એની વાત જવા દો. તો હાલો, આજનો તમારો રવિવાર કેવો ગયો સાહેબ? અમારો રવિવાર કેવો ગયો આજ? મસ્ત ગયો ને? મસ્ત એકદમ. તો બપોર પછીનો હજી વેઇટિંગમાં એક કામ છે, હજી એક માળીઓ બાકી રહી ગયો સાફ કરવાનો. ધારા તાર પપ્પાને પાછું કેજો કાનમાં, હજી એક માળીઓ બાકી રહી ગયો, એક જ સાફ કર્યો. નીચે વરસ કે હું તો કોઈ ધારા મારી કોઈ બોલશે બોલી નહીં હો ભાઈ. આગળ રોટલી મારી ભરી જાય. તો હાલો આવી જાવ બધાય જમવા. તો જમી લઈએ. અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. હાલો હવે ધારાબેન જય ભોલેનાથ કરવો જોઈએ. સેવ ટમેટાનું શાક તો ખાહે નહીં. હવે એના માટે ગોળ ને રોટલી. હે બેન, ગોળ રોટલી ખાઈ દઈશ. હાલો તો ધારાને ગોળ ને ઘી દઈ દો એટલે જમી લે. હાલો તો મળીએ.